we start with chapter શ્રદ્ધાના વિભાગો, શ્રદ્ધાત્રય વિભાગ પણ કહી છે એને. 17મો અધ્યાય. અધ્યાયનું જે વિભાજન કરવામાં આવેલું છે એ બહુ બધા પાર્ટમાં કરેલું છે. પહેલું જે છે અનઅધિકૃત પૂજા વિશે અર્જુનની પૂછપરછ છે. પહેલા શ્લોકની અંદર અર્જુન પૂછે છે ભગવાનને કે અનઅધિકૃત પૂજા કોને કહેવાય છે, તો એના માટે ક્વેશ્ચન પૂછે છે. પછી કૃષ્ણ ભગવાનના જવાબ જે છે એ 3 સ્થિતિઓ વ્યક્તિની શ્રદ્ધા અને પૂજા નક્કી કરે છે. પ્રભુજી સ્ક્રીન દેખાય છે ને? અવાજ બરાબર છે ને? હા પ્રભુજી, ઓલ ક્લિયર. ઓકે ઓકે. અને પછી આવે છે અન્નના ગુણો પ્રમાણે 3 પ્રકાર. એ 17.8 થી લઈને 10 શ્લોકમાં એ અન્નના 3 ગુણો પ્રમાણે પ્રકાર બતાવે છે. પછી 11 થી લઈને 13 સુધીમાં 3 સ્થિતિઓમાં યજ્ઞ અને અથવા બલિદાન એનું ડિફાઇન કરેલું છે. પછી 14 થી 17 ની અંદર તપસ્યાના 3 પ્રકાર, અને 17 થી 19 માં 3 સ્થિતિઓમાં તપસ્યા. પછી 20 થી 22 ની અંદર દાનના 3 પ્રકાર, અને છેલ્લે 23 થી 28 સુધી ઓમ તત્સત, સર્વોચ્ચને બલિદાન, દાન, તપસ્યા કરવી જોઈએ. એટલે ઓમ તત્સત નું ઇમ્પોર્ટન્સ અને દાન અને તપસ્યા ઓમ તત્સત થી કરવી જોઈએ એનું એ છે. તો શ્લોક નંબર 1 અર્જુનનો પ્રશ્ન છે. ये शास्त्र विधि मुत्सृज्य यजन्ते श्रद्धयान्विता तेषां निष्ठा तु का कृष्ण सत्वमाहो रजस्तमा. અર્જુને કહ્યું કે હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તમોગુણી, સત્વગુણી, રજોગુણી કે તમોગુણી? તો this is the question asked by Arjuna. આ જે ચિત્રની અંદર બે જે આ સાયન્ટોલોજી અને ફ્લાઇંગ સ્પેગેટી મોન્સ્ટર એ શું છે એનો કઈ મતલબ આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. એકચ્યુઅલી તમે ઇન્ટરપ્રિટેશન તમે તમારી રીતે કરી શકો. આ એ અને એસ છે કે એસ બે ટ્રાયેંગલ છે એની અંદર છે, અને ફ્લાઇંગ સ્પેગેટી મોન્સ્ટર. એનીવન નો અબાઉટ ધીસ? હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ, તમને કઈ આઈડિયા છે આ ફ્લાઇંગ સ્પેગેટી મોન્સ્ટર? પ્રભુજી આમ તો એવું કહેવાય કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, એ પ્રમાણેનું થોડું છે. યસ, એક તો એ છે, બરાબર. તો આપણે એકચ્યુઅલી જેવી જેની શ્રદ્ધા એ પ્રમાણે એને દેખાય એ વસ્તુ. આપણે એકચ્યુઅલી ચોથા અધ્યાયની અંદર 39 નંબરનો જે વર્ષ હતો, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિ અચિરેણ અધિગચ્છતિ. એટલે કે જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, તેને પોતાની ઇન્દ્રિય અને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા માટે પ્રાપ્ત કરે છે, અને પ્રાપ્ત કર્યા પછી તરત એને શાંતિ, પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. ઓકે, એ કીધેલું હતું. અને પછી આપણે જોયું કે 16મા અધ્યાયની અંદર જે ટેક અવે એવું હતું કે જે શાસ્ત્રોના નિયમોનું પાલન કરતો નથી, ધેટ ઇઝ અસુર, અને જે શાસ્ત્રોના નિયમો પ્રમાણે ચાલે એને દૈવ કહેવાય. ઓકે, સો આપણને પ્રશ્ન થાય છે કે જે હવે એ પ્રશ્ન થાય છે કે હવે જો કોઈ શ્રદ્ધાવાન મનુષ્ય શાસ્ત્રોમાં ન હોય એવા નિયમોનું પાલન કરે તો એની પરિસ્થિતિ એ કઈ સ્થિતિ આવે? એમ એ સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી, મતલબ બંનેનું કોમ્બિનેશન. તો હવે ભગવાન એનો જવાબ આપે છે કે ત્રિવિધી ભવતી શ્રદ્ધા દેહી નામ સ્વા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ તામ શૃણુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું કે દેવધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે: સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે તું મારી પાસેથી સાંભળ. આ જે સર્કલ જે બતાવ્યું છે એની અંદર ભક્ત, કામી અને જ્ઞાની, બરાબર છે. બેઝિકલી 3 કેટેગરીમાં કોઈ પણ મનુષ્ય આવી શકે. આઈધર કામી, મતલબ પોતાની કામના પૂરી કરવા માટે એ કરતા હોય છે, અને બીજો એક જ્ઞાની, નોલેજ એક્વાયર કરવા માટે, અને ત્રીજો છે ભક્ત. તો
ડિપેન્ડિંગ ઓન ધ મોડ્સ ઓફ જે શુદ્ધ સત્વની અંદર હોય, જે ભક્ત હોય, ઇટ ઇઝ ઓલવેઝ ઇન ધ શુદ્ધ સત્વ. તો એ કૃષ્ણ પ્રેમ, ભક્તિ અને શુદ્ધ સત્વ, એટલે એનો ગોલ જે છે કૃષ્ણની ભક્તિ હોય છે. જ્યારે કામી હોય છે એનો ટુ અચીવ ધ હાઈએસ્ટ ગોલ, સ્વર્ગ લોકમાં જવું હોય અને બધી ઈચ્છાઓ અહીંયા પૂરી કરવાની, અને વધારે બહુ મોટું વધારે એ હોય તો મેક્સિમમ સ્વર્ગમાં જવાની ઈચ્છા હોય, એના માટે બધા કર્મો કરતો હોય છે. અને જ્ઞાની હોય છે મુક્તિ, એનો અલ્ટિમેટ ગોલ શું હોય તો કે ભાઈ મારે મુક્તિ જોઈએ, બ્રાહ્મણ પરમાત્મા, એનો મતલબ ડેથ અને બર્થમાં નહીં આવવું, અને એને મુક્તિ એટલે બ્રાહ્મણ, એમાં એક જ્ઞાનીનું ગોલ એ હોય છે. So that depends on સત્વ, રજસ અને તામસ. હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. We have to save somewhere. આપણે વિભિન્ન ગુણો હેઠળ ડિપેન્ડિંગ ઓન કયા ગુણોમાં છે એ પ્રમાણે તમારી શ્રદ્ધા પણ એ રીતે સ્પ્લિટ થાય છે. યજંતે સાત્વિકા દેવાન રક્ષાંસી રાજસા પ્રેતાન ભૂત ગણાસ્યન્યે યજંતે તામસા જના. હવે સત્વગુણી મનુષ્ય હોય એ દેવોને પૂજે છે. રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે અને તમોગુણી ભૂત પ્રેતને પૂજે છે. તો આપણે કયા મોડની અંદર છે એના ઉપર જ આપણી જે લાઈક ડિસલાઈક જે હોય, જે આપણે કોની પૂજા કોનામાં આપણું ફેથ એ થાય, તો એ કીધું છે કે સત્વગુણી જે મનુષ્ય હોય એ ઓલવેઝ મનુષ્યની પૂજા કરે છે. આ જ વસ્તુ આપણે 9મા અધ્યાયની અંદર પણ આવી ગયેલું હતું, સેમ વસ્તુ. અને રજોગુણી હોય અસુરોની પૂજા કરે, તમોગુણી ભૂત પ્રેત. આજે અમુક લોકો હજુ પણ ઇન્ટિરિયર ગામની અંદર આ ટાઈપના લોકો હોય છે કે રાતે અંધારામાં જઈને ભૂત પ્રેત જ્યાં હોય તેની પૂજા કરે, સ્મશાનમાં જઈને આ રીતે આરાધના કરતા હોય છે. તો these are in the તમોગુણી વ્યક્તિઓ એની કરે. અને જે મોટા મોટા પોલિટિશિયન્સ, કિંગ, રાજાઓ કે જેની પાસે પાવર હોય, તો એની પાસે અમુક લોકો એને પાસે એપ્રોચ કરતા હોય એમની બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે, તો એમને જ ભગવાન માનતા હોય. તો દેટ ઇઝ રજોગુણની અંદર હોય. અને જે રિયલી સત્વગુણ હોય એ ભગવાન પાસે પર્સનાલિટી ઓફ ગોડ હોય એની પૂજા કરતા હોય છે. આ ડિફરન્ટ બધી વિધિ પ્રોસેસ છે એચીવ કરવા માટે. જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ, શાસ્ત્ર વિરુદ્ધ એટલા માટે કે શાસ્ત્રની અંદર ભગવાને કીધું છે કે સર્વસ્વ ચાહમ કદી સન્નિષ્ઠો, કે હું તમારા શરીરમાં જ, તમારા હૃદયમાં જ રહેલો હોય છું. અને જો આપણે કઠોર તપ કરીએ તો આપણે સૌથી વધારે મુશ્કેલ આપણે અંદર આપણા હૃદયની અંદર રહેલા ભગવાનને જ આપીએ છીએ. તો દેટ ઇઝ કોલ્ડ, એ કઠોર તપ કરે પણ તે ભગવાનને જ તમે તકલીફ આપો છો, તો એ શાસ્ત્ર વિરુદ્ધનું કઠોર તપ કહેવાય છે. તથા વ્રત કરે છે જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે. અને એને શેના માટે કરે છે કે એ પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે, અથવા તો એ જે પણ અચીવ કરે જો સિદ્ધિઓ, એનાથી એ બીજાને પરપીડન માટે એનો ઉપયોગ કરે. એક તો પોતાની ઈચ્છા પૂરી કરે અને એનાથી અને પછી બીજું બીજાને તકલીફ કરવા માટે. તો ધેટ ઇઝ ધ એમ, પર્પઝ હોય. જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને
તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે તેઓ આ અસુર કેટેગરીની અંદર આવે છે. તો આ અસુર કેટેગરીની અંદર આ જે ચિત્ર બતાવ્યા છે આ કોણ છે? આ પહાડ ઉપાડીને જે શિવજી કૈલાસ, એટલે બધાને ખબર જ છે રાવણ બહુ તપશ્ચર્યા કરી હતી ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે. આખો કૈલાસ પર્વત ઉપાડીને એને તપશ્ચર્યા વર્ષો સુધી કરેલી હતી, અને જેવા પછી ભગવાન ખુશ થાય છે એમની પાસેથી વરદાન મેળવે છે. એવી જ રીતે આ જે પિક્ચર છે એ હિરણ્યા કશિપુનું છે. એણે બી બહુ વર્ષો સુધી એનું આખું શરીર રાફડો થઈ ગયેલું, ત્યાં સુધી એમણે તપશ્ચર્યા કરીને ભગવાનને પ્રસન્ન કરેલા. પણ એ લોકોનો ઇન્ટેન્શન જે હતો તપશ્ચર્યા કરી, ધેટ ઇઝ ઓકે. એટલે આ રાવણ એ બ્રાહ્મણ હતો જન્મથી, પરંતુ એમનો જે ઇન્ટેન્શન હતો એ આખું સેન્સ ગ્રેટિફિકેશન અને બીજાને પછી એક્સપ્લોટેશન કેવી રીતે કરવું એ હતું, અને બધાને હેરાન કરવું, અને એ જ કે ભાઈ હું જ ભગવાન છું, મારી પૂજા કરો, એ એમની ઈચ્છા હતી. ધેટ ઇઝ કોલ્ડ અસુર બુદ્ધિ. અને પછી આ જે બીજા જે લોકો છે, આ લોકો જે જમીનની અંદર આખું એનું મોઢું અંદર હોય છે અને શીર્ષાસન મુદ્રામાં, પછી આ રેતીની અંદર મળું છે, આ બધા સમ પીપલ પોતાનું રોજી રોટી કમાવા માટે અથવા તો આ રીતે પણ કરતા હોય છે. સો ઇન શોર્ટ, for sense gratification, in short we can say. So these all coming under the asur category. જે હવે આવે છે અન્નની ક્વોલિફિકેશન. જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે, તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે. તો રજોગુણી સત્વગુણી વ્યક્તિને કેવું ભોજન ભાવે છે એના વિશે કીધું છે. અને પછી હવે રજોગુણી ને તો કે અતિશય કડવું, ખાટું, ખારું, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી માણસોને પસંદ છે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. તો એકદમ સ્પાઇસી છે, ખાટું, તીખું, એ બધું આ ટાઈપનું જે બધું હોય ને, પાણીપુરી છે, આ તે બધું અલગ અલગ, મતલબ પોતાને જીભને એ કરવાના, જીભને જે આજે આ ખાવું છે, આજે તે ખાવું છે, ખાટું, મીઠું, તીખું, ધમધમતું, ધેટ ઇઝ કોલ્ડ રજોગુણી. અને એનાથી શું થાય તો કે દુઃખ, શોક અને એ અલ્સર બી ઉત્પન્ન કરે. અમુક વાર વધારે તીખું ને બધું ખાઈએ તો એ રોગ ઉત્પન્ન કરનારા હોય છે. પછી આવે છે તમોગુણ કેટેગરીમાં નું ફૂડ કેવું હોય છે તો કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું. મતલબ આઈડિયલી આપણે ખાવાનું બનાવીને 3 કલાકમાં એને ખાઈ લેવું જોઈએ. ધેટ ઇઝ કોલ્ડ ફ્રેશ ખાવાનું. અને પછી જે એ વાસી થઈ જાય, સ્વાદહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે, જેઓ તમોગુણી હોય છે. તમોગુણી લોકોને આવું જ પસંદ હોય છે કે જે વાસી થઈ ગયેલું હોય, આગલા દિવસનું હોય, એને ગરમ કરીને ખાય અમુક લોકો. પછી જે કોકનું એઠું, ખરેખર એઠું એવું નહીં ખાવું જોઈએ આપણે, પરંતુ અમુક જે શુદ્ધ આપણે હોય ને પ્રસાદમ તરીકે અમુક આપણે મહાન સાધુ હોય કે કોઈ એમનું એઠું વી શુડ ટેક એઝ અ પ્રસાદ, બટ એ લોકો ક્યારેય એઠું મૂકે નહીં એમ. તો બીજા કોઈ લોકોનું એઠું આપણે નહીં ખાવું જોઈએ, કે અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન હોય. ધીસ ઓલ કમિંગ અંડર તમોગુણી કેટેગરી. તો આ જે સ્પાઇસી હોય રજોગુણી, પછી આ જે બતાવ્યું છે ને ચિત્રની અંદર, એની અંદર વોર્મ્સ બી છે, તો એ તમોગુણની અંદર આવે. આપણે શું ખાઈએ છીએ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, અને કેવું ખાય એનાથી આપણો મોડ ડેવલપ થાય છે સ્લોલી. એટલા માટે આપણે ઇસ્કોનની અંદર અને શીલ પ્રભુપાદે એ કરે કે આપણે ઓનિયન ગાર્લિક કેમ નહીં ખાવું જોઈએ, કારણ કે એની અંદર એ જે ખાવાથી તો તમોગુણ નો વિકાસ થાય છે, જે ઇટ ઇઝ અ હેમ્પરિંગ ટુ ધ સ્પિરિચ્યુઅલ ગ્રોથ. આપણને કોન્સન્ટ્રેશન અને સ્પિરિચ્યુઅલ લાઈફમાં આગળ જવા માટે એ બાધ્ય કરે. સો વી હેવ ટુ ટેક ઓલવેઝ સાત્વિક ફૂડ, લાઈક સી આ કમળના પત્તાની ઉપર, કેળાના પત્તાની ઉપર આ લોકો સાઉથની અંદર આ ટાઈપનું ફૂડ વધારે હોય છે. ઓનમ ને એ બધું જ હોય ને, તે વખતે આ લોકો આ રીતે મસ્ત હોય છે. તો એમાં બધી ટાઈપનો ટેસ્ટ હોય છે.
અને એકદમ સાત્વિક હોય છે. જો શું શું સ્વીટ છે, પછી બનાના વેફર છે, ફ્રૂટ છે, રાઈસ છે, ખીર છે. તો ધીસ ઇઝ કોલ્ડ સાત્વિક. બહુ સ્પાઇસી પણ નહીં હોય અને એકદમ ફ્રેશ બનાવેલું હોય. અને પછી સેકન્ડ જે ચિત્ર જે છે આ સ્પાઇસી કુરકુરે ને એવું બધું. અને ત્રીજું જે ચિત્ર છે એ તામસી લોકોનું છે પસંદ. ફ્રૂટ્સ છે એનાથી આપણને સાત્વિક. સલાડ છે, ફ્રૂટ સલાડ. પછી આ ટાઈપનું હોય એકદમ સ્પાઇસી. એન્ડ ધીસ ઇઝ લાઈક ચીઝ બટ ઇટ ઇઝ એની અંદર પેલા એ છે જો જીવડા દેખાય છે. should avoid this one. હવે યજ્ઞ. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનાર લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. તો જે યજ્ઞ આપણને આપણી કર્તવ્ય ઇટ ઇઝ અવર ડ્યુટી. તો હવે આપણને ખબર છે કે કળિયુગની અંદર તો યજ્ઞ કરવા બહુ તકલીફ છે. બધી વસ્તુઓ પ્યોર નહીં મળે, બહુ કોસ્ટલી હોય, ઘી પણ કોસ્ટલી હોય. બ્રાહ્મણ પણ આજે પવિત્ર જે શ્લોકોનો ઉચ્ચાર કરી શકે એવા મળવા મુશ્કેલ છે. તો આ યુગની અંદર આપણે એ સંકીર્તન યજ્ઞ છે અથવા આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ યજ્ઞ કરીએ, ધેટ ઇઝ કોલ્ડ. અને એ આપણી કર્તવ્ય સમજીને ફળ. અને એ પણ એટલા માટે નહીં કરવું જોઈએ કે હા હું 16 માળા કરીશ તો મને આ નોકરી સારી મળી જશે, કે પત્ની સારી મળી જશે, સારી છોકરી મળી જશે. તો મટીરિયલ એન્જોયમેન્ટ બેનિફિટ્સ માટે નહીં કરવું જોઈએ. આપણી ફરજ છે આપણે ભગવાનને યાદ કરવા જોઈએ. અને એ રીતે જો આપણે યજ્ઞ કરીએ ધેટ ઇઝ કોલ્ડ સાત્વિક યજ્ઞ કહેવાય. જો આની અંદર બતાવે છે ને હરે કૃષ્ણ મહામંત્ર જપ માળા કરે રેગ્યુલરલી, ધીસ આ સાત્વિક કેટેગરી. પછી આવે છે રાજસિક. હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વયી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. હવે આ અમુક વાર મોટા મોટા યજ્ઞો કરતા હોય છે લોકો. શેના માટે? તો કે ભાઈ લોકોને બધાને ભેગા કરીને પોતાની જે પ્રોસ્પરિટી બતાવે અથવા તો જો અથવા પોતાનું શું કે ખ્યાતિ, હા ભાઈ આ માણસે ફલાણા માણસે બહુ મહાન યજ્ઞ કરીને બહુ બધા લોકો આવેલા હતા. તો એનાથી એનું ઈગો સેટિસ્ફાય થાય છે અને એને ગર્વ અનુભવવા માટે ધેટ ઇઝ બેઝિકલી. તો આ રીતે જે યજ્ઞ કરે એ રજોગુણી કહેવાય છે. અને એનાથી દુન્વયી લાભ. એને મતલબ અમુક એમાં એના હૃદયની અંદર એ હોય છે કઈ પણ ઈચ્છા હોય કે નહીં આ યજ્ઞ કરવાથી મને આ બેનિફિટ થશે કે હું આ ઇલેક્શનમાં જીતી જઈશ, અથવા તો જે બીકોઝ ઓફ ધીસ ગેધરિંગ પીપલ વિલ નો મોર. એને કઈ બિઝનેસ માઇન્ડ, બિઝનેસ રીતે કઈ બેનિફિટ અથવા મતલબ કોઈ પોતાના સ્વાર્થ, એનો પાછળનો ઇન્ટેન્શન એ રાખે. તો આ બધું જો કારણ ભગવાન તો આપણા હૃદયની અંદર જ છે. તે એ બધી વસ્તુ જાણે છે કે આ વસ્તુ શેના માટે કરે છે. ઇવન કોઈ પોલિટિશિયન કે કોઈ માણસ હોય કે એ ચાલો હું 2-3 કુવા ખોદાવી આપું કે કઈ આવું કામ કરું, પરંતુ એને અંદરની ઈચ્છા એવી હોય કે આવતા ઇલેક્શનની અંદર સરપંચના ઇલેક્શનમાં હું ઉભો રહીશ ત્યારે મને લોકો વોટ આપે. તો એ રીતે મતલબ કોઈ પણ સત્કાર્ય કરે અથવા જીવન યજ્ઞ, અત્યારે યજ્ઞની વાત ચાલે છે, તો યજ્ઞ કરે પરંતુ એની પાછળનો હેતુ જો આ રીતે હોય તો એ રજોગુણી કેટેગરીમાં આવી જાય. પછી આવે છે તમોગુણ, કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દોષોની ઉપેક્ષા કરે છે. શાસ્ત્રોમાં જે કીધું છે એ પ્રમાણે તો બિલકુલ જ નહીં કરે. અને પ્રસાદ પણ વહેંચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, એમાં કોઈ નહીં વેદ મંત્ર હોય કે નહીં પ્રસાદ હોય કે નહીં પ્રોપર આ પુરોહિતો બોલાવે કે એની દક્ષિણા પણ નહીં આપે અને શ્રદ્ધા વગર કરવામાં આવે તો તે તામસી કહેવાય છે. તો આ ભાઈ આ ચિત્રની અંદર કોણ છે? કેન એનીવન સે? અને ભગવાન પાસેથી શું વરદાન માંગેલું એને? હરે કૃષ્ણ. ભસ્માસુર છે પ્રભુજી. યસ પ્રભુ. પોતાના સ્વાર્થ માટે એને અમર થવું હતું અને આખા વિશ્વ પર એને રાજ કરવું હતું. એટલા માટે તેને અઘોર તપ કર્યું હતું અને પોતાના અંગો કાપીને અગ્નિમાં હોમતો હતો. એટલે શંકર ભગવાન એ વખતે એને જયારે મસ્તક કાપીને હોમવા જાય છે એ વખતે પ્રસન્ન થાય છે અને વરદાન માંગવા કહે છે. તો વરદાનમાં એવું માંગે છે કે હું જેના મસ્તક પર હાથ મૂકું એ બળીને ભસ્મ થઈ જાય. તો ભગવાન શંકરજી એટલે તો ભોળાનાથ, એટલે એમણે તો વરદાન આપી દીધું. પછી એનો ઉપયોગ જ શંકર ભગવાન પાછળ જ કરે છે કે હું તમારા જ માથે હાથ મૂકું એમ.
પ્રયોગ કરવા માટે તેને. એટલે પછી શંકર ભગવાન વિષ્ણુ એટલે કે કૃષ્ણના શરણે જાય છે કે ભાઈ મારાથી આ રીતે વરદાન અપાઈ ગયું છે ને, આનું આ રીતે એનો મિસયુઝ કરે છે એવું. એટલે પછી મોહિની રૂપ લઈને ભગવાન એની જોડે આવે છે ને ભસ્માસુરનો પાછો અંત કરાવે છે કે એના માથે હાથ મુકાવી દે છે. એ રીતની આખી સ્ટોરી છે એમાં. યસ પ્રભુજી, બરાબર છે. તો ભસ્માસુર એટલે આ એ જ ભગવાન પાસેથી જ વરદાન લઈને પછી ભગવાન ઉપર જ એ ઇમ્પ્લિમેન્ટ કરવા જાય છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ જે મોહિની રૂપ લઈને આવે અને જે નૃત્ય કરતા એટલે એને ઇમિટેટ કરે અને પછી એ માથા ઉપર હાથ મૂકે તો એ પોતે જ ભસ્મ થઈ જાય છે, ભસ્માસુર. તો આ કેટેગરીની અંદર એ તામસ કેટેગરીની અંદર આ ટાઈપના યજ્ઞ આવે. એમાં કોઈ નહીં પુરોહિત હોય, નહીં શાસ્ત્રોક્ત વિધિ હોય, કે નહીં એની પાછળનો સારો ઇન્ટેન્શન હોય, તો નહીં કે નહીં દક્ષિણા હોય. તો ધીસ ટાઈપ ઓફ યજ્ઞ કોલ્ડ તામસિક યજ્ઞ. પછી પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા અને બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક. હવે તપની 3 કેટેગરી કઈ કઈ છે એના વિશે કહેવામાં આવે છે. તપ શારીરિક, તો સૌથી પહેલા શારીરિક તપ. ઓકે, તો શારીરિક તપની અંદર શું શું આવે? તો બ્રાહ્મણો, વડીલો અને માતા પિતા એ લોકોની ઓલવેઝ પૂજા કરવી અને એમને નમસ્કાર કરવા. અને પછી પવિત્રતા, એટલે આપણે જોયું હતું કે પવિત્રતા એટલે ઇન્ટરનલ અને એક્સટર્નલ શારીરિક પર એ ધેટ ઇઝ કોલ્ડ સુચિતા ઓલ્સો વી કેન સે. અને સરળતા, પછી બ્રહ્મચર્ય અને અહિંસાનું પાલન કરવું. બ્રહ્મચર્ય પછી અહિંસાનું પાલન કરવું. વી શુડ નોટ હાર્મ એનીબડી એલ્સ. સો આ બધું એ શારીરિક તપની કેટેગરીની અંદર આવે છે. પછી બીજું તપ આવે છે, આગળ આવે શારીરિક વાણીનું તપ. તો વાણીના તપની અંદર શું આવે? તો કે સત્ય, વી શુડ બી ઓલવેઝ ટ્રુથફુલ. પ્રિય લાગે એવા, મતલબ કોઈને શું કે હાર્મ કરે કે અથવા એકદમ હાર્શ વર્ડ નહીં યુઝ કરવા જોઈએ. અને હિતાવ, પ્લસ એ હિતાવ, પ્રિય અને હિતાવ બંને, એટલે એના બેનિફિટ માટે. અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો, બીજાને તકલીફ થાય એવું આપણે નહીં બોલવું જોઈએ. તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ, જે આપણે ભગવદ્ ગીતા, ભાગવતમ અને ડીઓટીઝના એસોસિએશનમાં ઓલવેઝ હોય છે, અને નિયત પાઠ કરીએ આપણે કરતા રહેવું, એ બધું એ વાણીનું તપ કહેવાય છે. કારણ વી આર એન્ગેજિંગ અવર ટંગ ઇન ધેટ ઓલ ધીસ થિંગ્સ. બરાબર? સો એ વાણીનું તપ કહેવાય. સો એ શરીરનું તપ થઈ ગયું, વાણીનું તપ થઈ ગયું, અને હવે મનના તપ. મનના તપ શું? તો કે સેટિસ્ફેક્શન, સંતોષ, પછી સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ. એટલે આ મનને આપણે આ રીતે આપણે કેળવવું જોઈએ કે ઓલવેઝ વી શુડ બી ઓલવેઝ સેટિસ્ફાઈડ વિથ વોટ વી ગોટ. આપણે હેન્કર નહીં કરવું જોઈએ કે મારે આ જોઈએ તે જોઈએ, પણ આપણે જે પરિસ્થિતિની અંદર રાખીએ છીએ એની અંદર જ સંતોષ માનતા આપણને આવડવું જોઈએ. પછી સરળતા, મતલબ વી શુડ બી વેરી સિમ્પલ, કોમ્પ્લિકેટેડ નહીં હોવું જોઈએ. સિમ્પલ લિવિંગ, હાઈ થિંકિંગ. અને ગાંભીર્ય, વી શુડ બી વેરી મચ ગાંભીર્ય, એટલે એકદમ એવું અનસ્ટેબલ જેવું ના હોવું જોઈએ. વી શુડ બી સ્ટેબલ લાઈક ધેટ. અને આત્મસંયમ, વી ઓલ નોઈંગ આત્મસંયમ એટલે સેલ્ફ ડિસિપ્લિન. અને જીવનની શુદ્ધિ, એટલે જીવન તો તમારું પ્યોરિફિકેશન પ્યોર હોવું જોઈએ. તો આ જે બહુ સરસ એ છે, આની પાછળની આ જે ચિત્રમાં જે સ્ટોરી બતાવે એ જે છે એ વેદવ્યાસ છે અને સુકમુનિ છે. હરે કૃષ્ણ. એનીવન નોઝ અપાર્ટ ફ્રોમ અમરીશ પ્રભુ? કોઈને આ ખબર છે આમના વિશે? આ કોણ હતા અને શું હતું એની પાછળ સ્ટોરી? હરે કૃષ્ણ. કોઈને ખબર હોય તો શેર કરી શકો. અમરીશ પ્રભુ, તમે કહી દો શોર્ટમાં. ચાલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. આની અંદર સુકમુનિ જે છે
એ પોતે જેવા જન્મે છે તરત જ સંસાર એટલે કે એમને માયા ના લાગે એ રીતનું વચન ભગવાન જોડેથી લે છે અને પછી એ જન્મ લે છે અને જેવા જન્મે છે એ ભેગા જંગલ તરફ દોટ મૂકે છે એટલે કે સંસારથી એ વિરક્ત હોય છે એટલે એમના મનમાં કોઈ આસક્તિ કે એ રીતનો ભાવ નથી હોતો એટલે જ્યારે ત્યાં સ્ત્રીઓ સ્નાન કરતી હોય એ જગ્યાથી પસાર થાય છે તો પણ કોઈના મનમાં એવો વિકાર કે એવો ઉત્પન્ન નથી થતો એટલે સ્ત્રીઓ તેમને જોવે છે પણ છતાંય અને એ પુખ્ત વયના જ જન્મે છે કેમ કે 16 વર્ષ સુધી એ માતાના ગર્ભમાં જ આમ તો રહેલા હોય છે એટલે ત્યાં પણ કોઈ વિકાર ઉત્પન્ન નથી કરતા ને પોતે ત્યાંથી પસાર થઈ જાય છે ને કોઈ ઇફેક્ટ નથી આવતી પણ એની પાછળ એમને બોલાવતા કે હે પુત્ર એ રીતે એમ કરીને એમને સંબોધ કરતા પાછળ વ્યાસ મુનિ આવે છે નો ડાઉટ એ ભગવાનના એ એટલે અવતાર હોય છે અને એમની ઉંમર પણ લગભગ આ જે સ્નાન કરી રહેલી સ્ત્રીઓ છે એમના નાના કે દાદા જેટલી હોય છે છતાં પણ તેઓ એમને જોવે છે સ્ત્રીઓ તો તરત પોતાના અંગો ઢાંકી દે છે એટલે ત્યાં આગળ એમ છે કે ભલે પેલા એ એટલી મોટી ઉંમરના ને જે સંસારી છે છતાં એમની અંદર ભેદ એટલે મીન્સ કે જે માયા જે છે એ અમને સુખ મુનિને નથી એ કરી શકી પણ વેદવ્યાસજીને એ ત્યાં આગળ એમની પાછળ એટલે એમની જોડે પણ એનો પ્રભાવ તો છે જ એમ એટલે જયારે આવે છે ત્યારે જે સ્ત્રીઓ હતા એ કપડા ઢાંકી લે છે મતલબ જયારે સુખ મુનિ આવે ત્યારે એમને કઈ નથી થતું કારણ કે એકદમ બાળક છે ભલે એમની ઉંમર 14 કે 16 વર્ષની હતી પરંતુ એ એકદમ એમને એમના આંખ મતલબ એવો ભાવ એમને સ્ત્રીઓને બી નહીં આવે અને એમને પણ નહીં હતો એટલે ધીસ ઇઝ કોલ્ડ અને શું મન એ કહેવાય તો ધીસ ઇઝ ધ વેરી મચ બતાવે છે તે એમનું અને માયાના પ્રભાવથી લિપ્ત છે એવું છે પ્રભાવ વિનાના છે અને એમણે એકચ્યુઅલી સુખમુનિએ ભગવાન એ રાધારાણીનો પેરટ સુખમુનિ કોણ હતા પેરટ ઓફ રાધારાણી જયારે એકવાર શંકર ભગવાન કઈ પાર્વતીને કૃષ્ણની વાતો કહેતા હોય ત્યારે જે એક પોપટ પેરટ હોય છે ને એ લોકોની વાત સાંભળી રહી છે તો એ વાત સાંભળી લેતા આમાં પછી એમને ખબર પડી જાય છે તો એ પછી એ ઉડીને જાય છે અને જયારે વ્યાસ મુનિના પત્ની ત્યાં હોય ને તો એમના પેટની અંદર જતું રહે છે એમના તો ત્યારે પછી એટલે એમને નોલેજ તો આખું બધું હોય કારણ કે પેરટ ઓફ રાધારાણી જ હતા સુખમુનિ એટલે એ પછી એ આવતા જ નથી એનો જન્મ સંસારમાં આવવા જ નથી માંગતા કે નહીં સંસારમાં તો માયાનો પ્રભાવ હોય છે તો પછી વ્યાસ મુનિ એ કૃષ્ણ ભગવાન પાસે જાય છે કે ભાઈ આ મારી પત્ની ઓલરેડી આટલું બધા વર્ષ થઈ ગયા છતાં આ બાળક આવતું નથી તો તમે કંઈક આવીને કરો તો પછી કૃષ્ણ ભગવાન આવે ભાઈ તું કેમ બહાર નથી આવતો તો કે નહીં મને બહાર આવે તો માયા એ લાગે તો આઈ ડોન્ટ વોન્ટ ટુ કમ તો પછી કૃષ્ણ ભગવાન એમને કમિટમેન્ટ આપે છે કે તું આવી જા બહાર વાંધો નહીં તને માયા ટચ પણ નહીં કરશે તો એટલે પછી તમે કીધું એ રીતે જન્મ થાય છે અને જન્મ થતાની સાથે જ ઘરની બહાર નીકળી પડે છે તો આ તે વખતનો આ કિસ્સો છે તો વેરી નાઇસ હવે શારીરિક તપની અંદર જે આ બધી વસ્તુ આવે બરાબર શું છે તો વૃંદાવન પરિક્રમા ગોવર્ધન પરિક્રમા માયાપુર પરિક્રમા આ બધું તમે દુન્વયી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું આ 3 પ્રકારનું તપ સાત્વિક તપ કહેવાય છે એટલે આ તપ કહેવાય ને કારણ કે બાય નોવિંગલી યુ આર પુટિંગ યોરસેલ્ફ ઇન ટ્રબલ આપને ખબર છે કે ગોવર્ધન પરિક્રમા જાય તો લોકો ચપ્પલ પણ નથી પહેરતા બરાબર કારણ કે ગોવર્ધન ઇટસેલ્ફ ઇઝ અ ઇન્કાર્નેશન ઓફ ભગવાન કૃષ્ણ તો ત્યાં 22 કિલોમીટરની પરિક્રમા છે એ વગર ચપ્પલે કરતા હોય છે તો એ એક તપ કહેવાય સાત્વિક તપ કહેવાય ઓકે જે આપણે આગળ જે તપ જોયા જે આ લોકો જે હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ ને આ લોકો જે કરતા હતા રાવણ એ બધા અને અમુક લોકો જે 2-3 ચિત્રમાં હતા બીજા એ તામસિક અને એ કેટેગરીમાં આવે તો સાત્વિક તપમાં આ વસ્તુ આવે જે તપ દંભપૂર્વક સત્કાર સન્માન તથા પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી એટલે કે રજોગુણી કહેવાય છે તે ચંચળ અને અશાશ્વત હોય છે તો આ એટલે દંભપૂર્વક સત્કાર અને માન એટલે કોઈ મને માન સન્માન આપે સત્કાર અને પૂજા કરે એના માટે જે કરે અમુક લોકો તપ તો અને એ કેવું હોય ચંચળ એ પરમેનન્ટ નહીં હોય તરત પાછું અશાશ્વત ટેમ્પરરી હોય છે
મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે તથા બીજાઓને વિનાશ કરવા માટે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે, આ હિરણ્યાક્ષ પેલું હાથ ઊંચા કરીને વર્ષો સુધી આમણે બી તપશ્ચર્યા કરેલી હતી, તે તમો ગુણ વાળું હોય છે. ઓકે, અને આ તપ એચીવ કરીને બસ લોકોને તકલીફ જ આપતા હતા. હિરણ્યાક્ષ હિરણ્યકશિપુ બંને ભાઈઓ. ધીસ ઇઝ કોલ્ડ તમોગુણ તપ. હવે આવે દાનની 3 કેટેગરી કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે, તે સાત્વિક દાન કહેવાય છે, ગણાય છે. તો સાત્વિક દાન એટલે શું કે ભાઈ આપણે કોઈને પણ મદદ કરીએ, કોઈને બી આપીએ તો આપણે એને બદલામાં આપણને પેલા 16માં 7મા પડદે બી એવો આશા નહીં હોય કે મને એનો રિવોર્ડ મળશે અથવા તો મને ભવિષ્યમાં એનો કંઈક બેનિફિટ મળશે. તો એવી આશા પણ નહીં હોય ફર્સ્ટ ઓફ ઓલ. અને બીજું યોગ્ય સ્થાન, એટલે એવું નહીં કે તમે કોઈ બી કોઈને પણ ગમે તે દાન કરી દો. યોગ્ય સ્થાન, એના માટે બી સ્થાન, પછી એનો સમય પણ હોય તથા સમય ક્યારે કોઈને દાન આપવું એ પણ ટાઈમ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને સુપાત્ર વ્યક્તિ, બરાબર. હવે ખરેખર પાત્રતા છે કે નહીં એ વ્યક્તિ, એટલે આ there are so many things before giving donation. ઓકે, અને આ બધી વસ્તુ જે હોય એને છે તે સાત્વિક દાન કે ગણાય છે. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. હવે બોલો માતાજી. હા, તમે કીધું કે સમય હોય દાન આપવાનું, તો આપણે ઘણીવાર એવું પણ બને, એક્ઝામ્પલ બહાર જતા હોઈએ કે આપણને કોઈ વૃદ્ધ વ્યક્તિ કે કોઈ પણ વ્યક્તિ એમ કે મને ચા પીવી છે કે મને ભૂખ લાગી છે, તો આપણે એને આપીએ ત્યારે સમય નથી જોવાનો હોતો, આપણે એને જરૂર છે અને દેવાનું છે. હા, એ વસ્તુ તો ધેટ ઇઝ ઓકે. એ દાનમાં એ સત્કર્મ. ચાલો આપણે કોઈને ભૂખ્યાને ખવડાવી દીધું, સત્કર્મ. હા હા. સો આ અત્યારે દાનની ડેફિનેશન ચાલે છે કે દાન કોને દાન. હવે આમાં સમય એટલે શું કે ધારો કે હવે કોઈ આપણે ટેમ્પલ કોઈ કન્સ્ટ્રક્શન થાય, તો ધીસ ઇઝ ધ રાઈટ ટાઈમ ટુ ઇન્વેસ્ટ મની એટ ધ પ્રોપર ટાઈમ. જેવું કે આપણે દામનીદાસ પ્રભુજી બેંગ્લોરની અંદર સરસ મજાનું મંદિર બનાવવાનું એ અભિયાન ચાલુ કર્યું છે, બરાબર. તો એ ધીસ ઇઝ ધ રાઈટ ટાઈમ, રાઈટ પર્સન, અને એનો પર્પસ પણ સારો છે. સો આ એટલે આ ધીસ કેટેગરી સાત્વિક દાન એને કહેવાય એ રીતે. આઈ નો બરાબર માતાજી. તો આપણે એટલે દાન એટલે બાકી કોઈને તમે ભૂખ્યાને ખવડાવો ધેટ ઇઝ ઓકે, એ તો સારી જ વસ્તુ છે, એ નથી. પણ પછી એમાં બી પછી લોકો અમુક વાર નહીં, આપણે કોરોના ટાઈમમાં ખવડાવીને પછી સેલ્ફી પાડીને પછી ઇન્સ્ટાગ્રામ પર ને ફેસબુક પર મૂકે. ધેટ ઇઝ ઓલ્સો અગેન ડિફરન્ટ કેટેગરીમાં આવી જાય. આપણે અમુક લોકોને મદદ કરીને ખબર બી નહીં પડે કે હા મેં આટલા લોકોને ખવડાવ્યું. તો એ ટાઈમ એ રીતે હોવું જોઈએ. ઓકે, that will also will come in. આગળ આવશે માતાજી. ઓકે, તો સાત્વિક દાન. ઓકે, જો જેવી રીતે આ નંદ મહારાજ જ્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ થયેલો હતો, બીજા પછી બધાને ચેરિટી ગિવન આઉટ ઓફ ડ્યુટી, એટલે એ સેમ વસ્તુ ઇંગ્લિશની અંદર કે પોતાની ફરજ છે એમ સમજીને વિધાઉટ એની એક્સપેક્ટેશન પ્રોપર ટાઈમ. જેવું કે એમની બર્થડે હતી કે એમનો જન્મ એ હતું તે વખત, અથવા આપણે જે કહીએ ને કે જયારે એકાદશી હોય ત્યારે ત્યાં દાન કરે. મતલબ ધીસ ઇઝ અ ટાઈમ અને પ્લેસ. એટલે ક્યાં આપીએ એ કે ભાઈ કોઈ કૃષ્ણ કોન્શિયસનેસ નો સ્પ્રેડિંગ થાય એવું પ્લેસ કે જ્યાંથી ભગવાનના વિચારો લાઈફ ટાઈમ સુધી સ્પ્રેડ થાય. તો એવા પર્પઝ માટે જો તમે દાન કરો તો એની વેલ્યુ હજારો ગણી વધી જાય છે. બાકી કોઈને ખવડાવો તો એને પછી તરત બીજા દિવસે પાછી ભૂખ લાગવાની જ છે, અગેન એ પાછો બીજા પાસે માંગવા જવાનો જ છે. તો that is not so worth. જો આ તમે જે રીતે કીધું ને દાન આ ભૂખ્યાને આપ્યું, પણ પછી એ પોતે સુપિરિયર છે અને જે લેવા વાળો જે છે એ નિમ્ન છે, એ ભાવ પણ નહીં હોવો જોઈએ. અને એ રીતે આપે જો ફોટા પાડીને આપે. પરંતુ એ રાજસિક કેટેગરીમાં રજોગુણી દાન કહેવાય કે જે દાન અમુક બદલાની અપેક્ષાથી, એટલે અમુક બદલો એટલે શું કે મને લાઇક્સ મળે ફેસબુક ઉપર, હું આ પોસ્ટ કરીશ તો લોકો વાહ કરશે, આ બહુ સરસ, લોકોને મદદ કરી એ રીતે. તો અને કર્મફળની ઈચ્છાથી, અને એની પાછળનો ઇન્ટેન્શન શું કે હું આજે દાન કરું છું તો કાલે કદાચ મારો સમય ખરાબ આવશે, અથવા તો મને જ્યારે હોય ત્યારે આવી રીતે કોઈ બેનિફિટ આપશે કે મને ભવિષ્યમાં કામ લાગશે, એટલા માટે અમુક લોકો દાન કરતા હોય ને. તો ધેટ ઇઝ
અથવા તો ના મરજી પૂર્વક અપાય છે તેને રજોગુણી દાન કહેવાય છે. અમુક મોસ્ટ ઓફ લોકો આજે દાન ને બધું કરતા એ લોકો પાછળ એ જ હેતુ હોય છે કે ના આપણે કોઈકને ભણાવવા માટે આપી દઈએ. ધારો કે કોઈ છોકરા અનાથ છોકરો હોય કે કોઈ હોય એને આપણે સ્પોન્સર કરીએ ભણવા માટે, ઇટ્સ ઓકે. પરંતુ એની પાછળ એનો ભાવ શું હોય કે હા હું આને સ્પોન્સર કરું તો પછી એ મોટો થઈને કે એ સારી નોકરી કે સારી જગ્યાએ સ્ટેબલ થાય તો પછી મને વૃદ્ધાવસ્થામાં મને મદદ કરે. તો એ આખું ભગવાનને તો બધું જ ખબર છે કે આને કયા ભાવથી એ કોઈને બી મદદ કરી. સો એ ધેટ ઇઝ એના ઉપરથી એ કેટેગરી નક્કી થાય અને એના ઉપરથી નો ડાઉટ એ છોકરો મોટો થઈને કદાચ એને મદદ બી કરે તો એ પુણ્યની કેટેગરીમાં આવી ગયું, પછી એ દાન નહીં કહેવાય. પછી અદેશ કાલે યદ્દાનમ અપાત્રિદીયતે અસત્કૃતમ અજ્ઞાતમ વા તત્તાદમ સમુદાહમ. તથા જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, જો આ એકદમ તામસિક દાન કોને કહેવાય કે ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુસૂચિત સમયે અનુસૂચિત તથા કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તેને તામસી કહેવાય છે. તો આ ટાઈપનું અમુક લોકો કહે ને કે આ રીતે મદદ કરે. હવે આ ભાઈને જો શેના માટે જોઈએ છે, ડ્રગ એડિક્ટેડ માણસ છે, હવે એને એના માટે બેસી ગયો છે, ભીખ જેવું માંગે છે અને પછી હવે આને આપણે વિચારીએ કે ના આને આપણે દાન આપી દઈએ તો એ વી શુડ એવોઇડ, એન્ટરટેન થાય ને પછી બીજી વાર એ વધારે એ થાય. હવે કોઈ દારૂડિયો માણસ હોય એને કે સાહેબ મને પૈસા આપો, મને બહુ તલબ લાગી છે, તો એ કરે તો પછી એ વધારે એનું જે પાપ લાગે તમને બી એમાં 50% મળી જાય. સો વી શુડ એવોઇડ સચ ટાઈપ ઓફ એન્ટરટેનમેન્ટ. આપણે આ રીતે નહીં કરવું જોઈએ. કુપાત્ર અપવિત્ર જગ્યા અને અનુસૂચિત સમયે અથવા પૂરતું ધ્યાન આપણે ધ્યાન નહીં રાખીએ અને આદર આપ્યા વિના અપાય, એટલે જે કોઈકને મતલબ નિગ્લેક્ટ કરીને કે એ નહીં કરે, એને રિસ્પેક્ટ નહીં આપીને આ દાન કરે, so this all comes under તામસિક કેટેગરી. હવે બહુ ઇમ્પોર્ટન્ટ વર્ડ છે કે ઓમ તત્સત. આ 3 શબ્દનો જે મતલબ શું છે એ અને દરેક દાન કે જે પણ તપ કે એ સારી ક્રિયાઓ કરીએ આપણે, સર્જનની શરૂઆત ઓમ તત્સત આ 3 શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા હતા. આ 3 પ્રતીકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. એટલે આ ઓમ તત્સત નું ડિટેલ છે કે ઓમ એટલે ઓમ નો મતલબ શું કે ફ્રોમ સર્જનની શરૂઆતમાં કે આની અંદર એવું છે કે દરેક જે કર્મો જે છે યજ્ઞ, તપ, દાન અને સનાતન ઓમ તત્સત એ સનાતન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે લક્ષ્ય કરવામાં આવે છે. એટલે આ ઓમ એ ઇઝ ધ સોર્સ ઓફ ઓલ ધ ક્રિએશન. પછી બીજું, આ બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન અને તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. તો આ ઋગ્વેદની અંદર 1.22-20 માં એ છે કે ઓમ તદ વિષ્ણુ પરમમ પદમ. આમાં ઓમ એટલે વિષ્ણુ, જે આપણે મેન્ટેનર જે છે એ પુરુષ, તેને વૈદિક મંત્રોથી ની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય માનવામાં માટે મૂકવામાં આવે છે. આપણે જે 3 જે કે ને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, બ્રહ્મા જનરેટ સૃષ્ટિનું સર્જન કરે અને વિષ્ણુ એ પાલન કરે અને શિવજીનું રૂપ જે છે આપણે ડિસ્ટ્રક્શન કંટ્રોલ કરે. મતલબ એ રીતે તો ઓમ એટલે વિષ્ણુ. તો કોઈ પણ વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય, એટલે આપણું ટાર્ગેટ શુડ બી જે પણ આપણે કરી રહ્યા છીએ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રીત્યર્થે કરેલી દરેક ક્રિયા સમગ્ર કાર્યક્ષેત્રની સિદ્ધિ નિશ્ચિત કરે છે. આપણે જે પણ કાર્ય કરી રહેલા છે યજ્ઞ, દાન અથવા તપ, એ એનું પાછળનો ઇન્ટેન્શન શું છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના પ્રતિ આપણે એ કરીએ છીએ, એનો જે મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના
તપ દાન યજ્ઞ તપ દાન તત શબ્દ કરીને કરવા જોઈએ. પહેલા ઓમ થઈ ગયું, એટલે ઓમ એટલે વિષ્ણુ, અને તત એટલે ઓમ તત, તત્નો મિનિંગ શબ્દ કહીને કરવા જોઈએ. આ દિવ્ય કાર્યોનો ઉદ્દેશ ભવ બંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે. તત એટલે તત્વમસી, એ છંદોગ્ય ઉપનિષદ 6.8.7 માં કીધું છે. ઓમ તત્વમસી એવું છે ને, તત્વમસી. તત એટલે મુક્તિ ખાતર અનાસક્તિથી કરેલા કર્મોનું વર્ણન કરે છે. કે આપણે જે પણ કરી રહેલા છે ત્રણેય વસ્તુ યજ્ઞ તપ અને દાન એ અનાસક્તિથી કરેલા કર્મોનું વર્ણન કરે છે. આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના છે. એટલે મને આ મટીરિયલ બેનિફિટ્સ આઈ ડોન્ટ વોન્ટ, બટ એટલે એની અવગણના કરી સાથે કરવામાં આવે છે. તો એની પાછળનો મેઇન ઇન્ટેન્શન એ છે કે આધ્યાત્મિક અવસ્થા સુધી જો આપણે ઉન્નત થવું હોય તો મનુષ્ય દુન્વયી લાભાર્થી કરવા. એટલે દુન્વયી એટલે શું કે ખાલી આ ભવની અંદર તમને બેનિફિટ થાય એના માટે નહીં કરવું જોઈએ. બધા કર્મો ભગવાનના સાનિધ્યમાં અને ભગવાનના દિવ્ય ધામમાં પાછા જવાના અંતિમ ઉદ્દેશ્યની ને સિદ્ધ કરવા માટે કરવા જોઈએ. તો આપણો ઇન્ટેન્શન વી હેવ ટુ ગો બેક ટુ ધ ગોડ હેડ. તો એના માટે આપણે આ બધું કર્મ કરવા જોઈએ, યજ્ઞ તપ દાન. તો આ તત્નો મતલબ એવો થાય છે. અને પછી પરમ સત્ય એ ભક્તિમય પરમ સત્ય, ઓમ તત અને સત. સતનો મતલબ આવે પરમ સત્ય, એટર્નલ ટ્રુથ. એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે કે આપણે જે પણ ભક્તિ કરી રહેલા છે આઈધર બાય આ યજ્ઞ તપ અને દાનથી, તો એનું અંતિમ લક્ષ્ય એ છે સત, પરમ સત્ય અને ભગવાન. અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. તો હે પૃથાપુત્ર, આવા કર્મ યજ્ઞનો કરતા પણ સત છે. ડેફિનેટલી એ યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે. અને એ જ પ્રમાણે યજ્ઞ તપ અને દાનના બધા કર્મો સત કહેવાય છે. એટલે કારણ કે આપણે એ વસ્તુ ત્રણેય વસ્તુ કરીએ છીએ, તો આપણે કરવા વાળા પણ સત, અને જેના માટે કરીએ એ પણ પરમ સત્ય, એટલે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, એના માટે કરીએ છીએ. તો એને સત કહેવાય છે, જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. તો એ સદૈવ સૌમ્ય એ પણ 6.2.1 છંદોગ્ય ઉપનિષદ. સત એટલે શાશ્વત, એટલે પ્રભુની સેવા કરવા માટે કરવામાં આવેલી પ્રકૃતિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રગટ કરે છે. આવી પ્રકૃતિઓમાં ક્રિયાઓ કરનાર શાશ્વત બને છે, અને પ્રકૃતિઓ શાશ્વતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. અને પ્રકૃતિઓના ફાયદા પણ શાશ્વત છે. મતલબ બધી વસ્તુ જ એટર્નલ થઈ જાય છે. એટલે ઓલવેઝ વી હેવ ટુ ડુ એની એક્ટિવિટી યજ્ઞ તપ અને દાન વિથ ઓમ તત અને સત, ત્રણ શબ્દથી કરવામાં આવે છે. 7.28 હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ તપ દાન કે તપ સ્વરૂપે જે કંઈ કરવામાં આવે છે, શ્રદ્ધા વગર વિધાઉટ એની ફેથ જો કરવામાં આવે તો તે ક્ષણભંગુર હોય છે. એનો એ શાશ્વત નહીં હોય, ક્ષણભંગુર, તરત નાશ પામે. અને એ અસત બી કહેવાય, એ અસત કેટેગરીની અંદર આવી જાય. આપણે પહેલા જે કર્યું એ સત કહેવાય. અને આજે આપણે જો વિશ્વાસ જ નહીં હોય, શ્રદ્ધા જ નહીં હોય, તો એ વોટ એવર વી ડુ ઓલ વિલ બી કમિંગ અંડર અસત કેટેગરી. આ અસત, આ તેમજ આગામી જન્મ અને બંને, એટલે એનાથી તમને અત્યારે બી ફાયદો નહીં થાય. ઇટ ઇઝ અ વેસ્ટ ઓફ ટાઈમ એન્ડ મની ઇન ધીસ લાઈફ એન્ડ ઓલ્સો ઇન ધ આગામી જન્મ. બંનેની અંદર એનો કોઈ બેનિફિટ થાય નહીં. એટલે આપણે જે પણ કરીએ એની અંદર પહેલા તો 100% શ્રદ્ધા ભગવાનમાં હોવી જોઈએ, કે આપણે હું શું કામ કરી રહેલો છું અને એનો એમ શું છે, એ ભગવાનને ખુશ કરવા માટે જ કરી રહેલો છું. તો પછી એ યુઝફુલ છે અને એમાં સત ગણાય છે. So I think that this is very small chapter and this is the again end. તો કોઈને કઈ પ્રશ્ન હોય અથવા તો કઈ ડાઉટ હોય, કઈ ચેટમાં હોય તો we can take. હરે કૃષ્ણ પ્રભુજી. Yes પ્રભુજી, હરે કૃષ્ણ. પ્રભુજી રેકોર્ડિંગ સ્ટોપ કરજો પછી આગળ. હા ઓકે. યસ પ્રભુ બોલો.